હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું રજવાડી ચા, જે પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। નોર્મલી ચા તો આપણે બધા દરરોજ જ સવારે બનાવીને પીતા હોય છે, પણ આજે રજવાડી ચાનો સ્વાદ છે એ તમારી જીભ પરથી ક્યારેય નથી ઉતરવાનો। આ ચા બિલકુલ ડિફરન્ટ ટેસ્ટની હોય છે। અત્યારે વરસાદની સિઝનમાં તો ચા પીવાની મજા જ કંઈક ઓર હોય છે। પરફેક્ટ રીતે આજે હું તમને આ રજવાડી ચા બનાવવાનું શીખવાડીશ, જેને તમે બિસ્કિટ, નમકીન કે ભજીયા સાથે પી શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો એક સોસપેનમાં આપણે 1/3 કપ જેટલું એટલે કે 80 ml જેટલું પાણી ઉમેરીશું। આ ચામાં આપણે વધારે પાણીનો યુઝ નથી કરવાનો હોતો, દૂધનો જ વધારે યુઝ કરવાનો હોય છે। તો જ્યારે પાણી આ રીતે થોડું થોડું ઉકળવાનું શરૂ થઈ જાય ત્યારે આપણે એમાં 1 થી 2 ચપટી જેટલું કેસર ઉમેરીશું। રજવાડી ચા છે તો કેસરનો તો એમાં યુઝ થશે જ, પણ જો તમારી પાસે કેસર ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો। તમે જોઈ શકો છો કેસરે રંગ છોડવાનું પણ શરૂ કરી દીધું છે। તો એકવાર મિક્સ કરીને હવે આપણે એમાં ચાની ભૂકી ઉમેરીશું। તો 2 કપ ચાના હિસાબથી આપણે એમાં 2 ટીસ્પૂન એટલે કે 2 ચમચી જેટલી ચા ઉમેરવાની છે। આનાથી વધારે ચા બિલકુલ પણ ના ઉમેરવી। હવે આની અંદર આપણે ચાનો મસાલો ઉમેરીશું। તો ચાનો મસાલો પહેલેથી જ મારી પાસે બનાવેલો પડ્યો છે, તો હું એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલું એડ કરું છું। આ મસાલાની રેસીપી પહેલેથી જ ચેનલ પર મેં બતાવી છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક પણ આપી દઈશ। હવે આની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલી લીલી ચા ઉમેરીશું। આ લીલી ચા તમને શાકભાજી માર્કેટમાં કે કોઈ પણ શાકભાજીવાળાની દુકાને મળી જશે, જે આ રીતની દેખાય છે, જેને મેં ઝીણી સમારીને ધોઈને એડ કરી છે। આનાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે ચાનો, તો તમે ચોક્કસ ઉમેરજો। તો એકવાર બરાબર એને મિક્સ કરીને હવે આપણે ચાનો જે ફ્લેવર છે એ વધારવા માટે અડધો ઇંચનો એમાં આદુનો ટુકડો છીણીને એડ કરીશું। એમ તો ચાના મસાલામાં બધું આવી જ જાય છે, પણ એક્સ્ટ્રા ફ્લેવર માટે અહીંયા મેં આદુ છીણીને એડ કર્યું છે। તો આદું છીણી લીધા પછી હવે એમાં આપણે દૂધ ઉમેરવાનું છે। તો આમાં હું 2 કપ જેટલું એટલે કે 400 ml જેટલું ફૂલ ફેટ દૂધ ઉમેરું છું। અહીંયા મેં જે અમૂલ ગોલ્ડ દૂધ આવે છે એ લીધું છે। ફૂલ ફેટ એટલે કે મલાઈવાળા જ દૂધનો આપણે યુઝ કરવાનો છે। તો એકવાર બરાબર મિક્સ કરીને ધીમા તાપે આપણે બીજા ગેસ પર એને ઉકળવા માટે મૂકી દઈએ। ત્યાં સુધીમાં એક નાના પેનમાં આપણે 3 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને ધીમા તાપે ખાંડને આપણે ઓગળવા દઈશું। શરૂઆતમાં બિલકુલ પણ એને મિક્સ નથી કરવાની, એની જાતે જ ઓગળવા દઈશું। અડધીથી 1 મિનિટ પછી જ્યારે ખાંડ આ રીતે ઉગળવાનું શરૂ થઈ જાય તો ચમચીથી એને મિક્સ કરીશું, જેથી બાકીની પણ ખાંડ સરસ ઉગળી જાય અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવે, એકદમ મધ જેવો કલર, ત્યાં સુધી ધીમા તાપે આપણે એને હલાવતા રહેવાનું છે। તો આ રીતનો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈએ અને તરત જ આ કેરેમલ થયેલી ખાંડને આપણે ઉકળતી ચામાં એડ કરી દેવાની છે। રજવાડી ચામાં આ જે કેરેમલ ફ્લેવર આવે છે એનાથી જ એના ટેસ્ટમાં એકદમ ડિફરન્સ આવી જાય છે। પેનમાં પણ ઘણું બધું લાગેલું છે, તેમાં પણ થોડી આ રીતે ગરમ ચા લઈને આપણે એને પણ સોસપેનમાં એડ કરી દઈએ। ચાને હવે આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું અને 4 થી 5 મિનિટ માટે ઉકળવા દઈશું। ચા જો સરસ ઉકળશે તો જ એનો ટેસ્ટ સારો આવશે। 4 થી 5 મિનિટ પછી ચા ઉકળી જાય એટલે આપણે 2 ટેબલસ્પૂન જેટલી ઘરના જ દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું। મલાઈ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે ના ઉમેરવી હોય તો ના ઉમેરવી। 1-2 મિનિટ હજી એને ગાળી થાય ત્યાં સુધી કૂક કરીશું। ખાંડ પણ મેં આમાં ચાખી છે, મને થોડી ખાંડ ઓછી લાગી છે, તો 1 ચમચી ખાંડ હું આમાં બીજી એડ કરું છું। ખાંડ તમારે તમારા સ્વાદ મુજબ આમાં એડ કરવાની છે, જેટલી તમને ચા મીઠી જોઈતી હોય એ હિસાબથી। અને તમે જોઈ શકો છો ચાનો કલર પણ એકદમ સરસ આવવા લાગ્યો છે। તો 2-3 મિનિટ પછી આપણી જે ચા સરસ ઉકળી ગઈ છે। તમારે જેટલી ચાને ગાળી કરવી હોય એટલી એને કૂક કરવી, કારણ કે રજવાડી ચા એમ પણ પતલી નથી હોતી, એકદમ રીચ એનો ફ્લેવર હોય છે। તો હવે આપણે આ ચાને એક કપમાં સર્વ કરી લઈશું। જો તમે પહેલાં ક્યારેય આ ચા ના પીધી હોય તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો। નોર્મલ જે રોજ ચા પીએ છે એનાથી એકદમ ડિફરન્ટ અને યુનિક જ ટેસ્ટ આવે છે એનો। તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।